चलो विद्यार्थी बाळको धोरण 8 ना मारा नाना नाना टबड़ियाओ केम छो बधा बाळको मोजमां ओके तबियत पाणी सारा बधाना सारा ने सरस वेरी गुड तो काई वांधो नथी आपणे हवे नाना नाना वाला बाळको गया लेक्चर नी अंदर स्क्रीन रेकॉर्डर में लेक्चर भण्या था याद करो गया वखते बराबर एमां बे आवरणो आपणे भणी गया एक आपणे जलावरण भण्या અને પછી આપણે ભણ્યા વાતાવરણ એમાંથી મેં તમને એક ટૂંક નોંધ હોમવર્કમાં પણ આપેલી બરાબર એ હોમવર્કમાં જે આપો ને બધું ફેરબુકમાં લખવાનું હોમવર્કની બુક એ જ આપણી ફેરબુક છે સમજાણો આપણે અગાઉ કીધેલું છે તમને રૂબરૂ કીધેલું છે કે હોમવર્કમાં જે બુકમાં તમે હોમવર્ક કરો ને આપણી સમાજની ફેરબુક જ છે જે પ્રશ્નો હોમવર્કમાં આપો ને ફેરબુકમાં લખવાનું બરાબર છે હવે આજે આપણે આ ચેપ્ટર પૂરું કરી નાખશું एक छेल्लू आवरण है जीवावरण એટલે લગભગ 15 મિનિટમાં આ પાઠ પૂરો થઈ જશે આજે લેક્ચર બહુ મોટો નહીં થાય જીવાવરણ ભણીએ એટલે આજનું આપણું કામ થઈ જાય પૂરું આપણું આ ચેપ્ટર થઈ જાય તો હવે આપણે ભણીએ છીએ જીવાવરણ કોની વિશે આપણે અભ્યાસ કરીએ છીએ હવે જીવાવરણ સૌથી પહેલા તો જીવાવરણ કોને કહેવાય તો પહેલા તો એનો અર્થ આપણે સમજીએ કે ભાઈ જીવાવરણ એટલે શું તો સૌથી પહેલા છે ને ચોપડીમાં તમે જો ટેક્સ્ટ બુકની અંદર જીવાવરણનો અર્થ આપેલો છે એટલે અર્થ નીચે અંડરલાઈન કરજો જે હું બોર્ડ ઉપર લખું છું પૃથ્વીના મૃદાવરણ જલાવરણ અને વાતાવરણમાં જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપી તેને જીવાવરણ કહેવાય પૃથ્વીના મૃદાવરણ જલાવરણ અને વાતાવરણને જે ભાગમાં જીવ સૃષ્ટિ વ્યાપે તેને જીવાવરણ કહે છે હવે જો અહીંયા ત્રણ આવરણ જે આપણે ભણી ગયા ને એના નામ ઉદાહરણ એની પછી નામ આવ્યું જલાવરણ એની પછી નામ આવ્યું વાતાવરણ આ ત્રણ આવરણો વિશે આપણે ચર્ચા કરી તો મૃદાવરણની અંદર પણ સજીવ સૃષ્ટિ વ્યાપેલી છે ઘણા બધા વૃક્ષો છે ઘણા બધા જીવજંતુઓ છે પ્રાણીઓ છે આપણે પોતે છીએ વાતાવરણની અંદર પણ જીવ સૃષ્ટિઓ છે વાતાવરણમાં પણ ઘણા બધા સૂક્ષ્મ જીવો ઉડતા હોય છે અને જલાવરણમાં પણ જીવ સૃષ્ટિ છે એ તો આપણને ખબર જ છે સમુદ્રમાં તમે જો કેટલા બધા સજીવો છે જળચર પ્રાણી જેને કહીએ છીએ તો આ બધા સજીવોનું બનેલું આવરણ એટલે જીવાવરણ જેનામાં જીવ હોય એવા સજીવોનું આવરણ એટલે જીવાવરણ મૃદાવરણમાં પણ જીવાવરણ છે વાતાવરણમાં પણ જીવાવરણ છે અને જલાવરણમાં પણ જીવાવરણ છે ટૂંકમાં જ્યાં સજીવ સૃષ્ટિ છે એ આવરણને જીવાવરણ કહેવાય સમજાઈ ગયું એટલી વાત હવે કીધું છે કે પૃથ્વી પરનું જીવાવરણ છે ને એ સૌથી મહત્વનું આવરણ છે આમાં કે ક્લિક કરો તમને એવો પ્રશ્ન પૂછાય કે પૃથ્વી પરનું સૌથી મહત્વનું આવરણ કયું તો તમારા જવાબમાં શું લખવાનું છે જીવાવરણ આપણા પૃથ્વી પર સૌથી મહત્વનું આવરણ જીવાવરણ છે જો જીવાવરણ ન હોય તો મૃદાવરણ જલાવરણ કે વાતાવરણનો ઉપયોગ થાય નહીં આ ત્રણેય આવરણનો ઉપયોગ કોણ કરે છે જીવાવરણ જીવસૃષ્ટિ મતલબ કે આપણે બધા એમાં પ્રાણીઓ આવી ગયા વનસ્પતિ આવી ગઈ વૃક્ષો આવી ગયા અને આપણે સજીવો પણ આવી ગયા હવે જીવાવરણમાં કોનો કોનો સમાવેશ તો વનસ્પતિ પ્રાણીઓ જીવજંતુઓ બધા આવી જાય આપણે સૌ ખોરાક અને બીજી ઘણી બધી વસ્તુઓ જીવાવરણમાંથી પ્રાપ્ત કરીએ છીએ વનસ્પતિ અને પ્રાણીઓ વિના આપણે જીવી ન શકીએ આપણા અસ્તિત્વનો અને નિર્વાહનો આધાર જીવાવરણ છે આપણું માણસનું અસ્તિત્વ અને નિર્વાહ
કોના પર આધાર છે? જીવાવરણ. આપણે આપણો ખોરાક શેમાંથી મેળવીએ છીએ? જીવન. તમે એમ કહો કે આપણે ખોરાક થોડો જીવાવરણમાંથી મેળવીએ છીએ, આપણે થોડા સજીવોને ખાઈએ છીએ. એ તો માંસાહારી લોકો ખાય છે. માંસાહારી લોકો તમે જો સીધે સીધો જીવાવરણનો ખોરાક તરીકે ઉપયોગ કરે, પણ મિત્રો શાકાહારી લોકો પણ જીવાવરણમાંથી જ ખોરાક મેળવે છે. વનસ્પતિ, આપણે દાખલા તરીકે અનાજ ખાઈએ છીએ તો અનાજ ખેતીમાં ઉગે તો ખેતીની વનસ્પતિ શું છે? જીવાવરણ જ છે. એટલે વનસ્પતિ અને પ્રાણીઓ બંને જીવાવરણ છે. આપણો ખોરાક કાં તો આપણે શાકાહારી છીએ તો વનસ્પતિમાંથી મેળવીએ છીએ, માંસાહારી છે તો પ્રાણીઓમાંથી મેળવીએ છીએ. એટલે અંતે તો આપણો ખોરાક, આપણું જીવન નિર્વાહ જીવાવરણ છે એટલે શક્ય છે. જો જીવાવરણ ન હોત તો આપણે શક્ય હોત નહીં. અને અંતે આપણે જીવાવરણનો એક ભાગ જ છે, કારણ કે આપણે સજીવ છીએ. એટલે આપણો ખોરાક જીવાવરણમાંથી આપણને પ્રાપ્ત થાય છે. હવે જીવાવરણ છે એને બે ભાગમાં વહેંચી શકાય, અજૈવિક અને જૈવિક. જીવાવરણના ભાગ અહીંયા આપણે લખીએ જીવાવરણ. એના કેટલા ભાગ પડે? બે ભાગ પડે. કેટલા ભાગ પડે? બે. પહેલામાં શું કીધું છે? જૈવિક. અને બીજું શું કીધું છે? અજૈવિક. જીવાવરણના બે ભાગ પડે, જૈવિક અને અજૈવિક. અજૈવિક વિભાગમાં મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણનો અભ્યાસ, જ્યારે જૈવિકની અંદર વનસ્પતિ, પ્રાણી, સૂક્ષ્મજીવ. અજૈવિકમાં કોણ આવે? તો કે મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ. જૈવિકમાં કોણ આવે? તો કે વનસ્પતિ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો. આ જૈવિકમાં, કારણ કે સજીવો છે. માણસ પોતાના કાર્યથી પૃથ્વીને ખરાબ કરે છે તો આ આવરણને શું નુકસાન થાય છે? તો હવે આપણે એના વિશે અભ્યાસ કરશું. અહીંયા આગળ જીવાવરણની વાત થઈ ગઈ પૂરી. આટલું શોર્ટ તમારે યાદ રાખવાનું છે. શેમાં યાદ રાખવાનું છે? જીવાવરણ. બહુ નાની વસ્તી જીવાવરણ ટુકડો છે, બહુ વધારે આપણને જીવાવરણ વિશે આપણને આપેલું નથી. હવે આપણે આપણા આવરણને કઈ કઈ રીતે નુકસાન પહોંચાડીએ છીએ તો એના માટે એક સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે કે માણસ પોતાના વિકાસ માટે જાણે અને અજાણે આપણે આપણા જે આવરણો છે એને આપણે શું પહોંચાડીએ છીએ? નુકસાન પહોંચાડીએ છીએ. જલાવરણ હોય, મૃદાવરણ હોય, વાતાવરણ હોય, આપણે એને નુકસાન પહોંચાડીએ છીએ આપણા સ્વાર્થ માટે. અને જેના કારણે આપણા જે આવરણો છે એની સમતુલા ખોરવાઈ જાય છે. દાખલા તરીકે આપણને કીધું છે કે ભાઈ ખનિજો મેળવવા માટે શું કરીએ છીએ આપણે? તો કે ખોદકામ કરીએ છીએ જમીનમાંથી. તો તમે જો મૃદાવરણને નુકસાન થયું. પછી અણુબોમ્બ બનાવીને પરીક્ષણ કરીએ તો જમીનમાં મોટા મોટા ખાડાઓ પડી જાય તો મૃદાવરણને નુકસાન થયું. જમીનમાંથી ખનિજ તેલ મેળવવા માટે મોટા મોટા કૂવાઓ ખોદીએ છીએ તો મૃદાવરણને નુકસાન થયું. આ મૃદાવરણની વાત કરીએ. જલાવરણને કઈ રીતે નુકસાન પહોંચાડીએ છીએ? તો કે ઉદ્યોગોના ગંદા પાણીઓ છે, શહેરના ગંદા પાણીઓ છે, ગમે જળાશયમાં આપણે ઠાલવીએ છીએ તો એ કોને નુકસાન થયું? તો કે જળાશયો ગંદા બને તો આપણા જલાવરણને નુકસાન થયું. એની પછી વાતાવરણને કેવી રીતે નુકસાન પહોંચાડીએ છીએ? તો કે ઉદ્યોગોના ધુમાડાઓ, વાહનોના ધુમાડાઓ, આ બધા નુકસાનકારક વાયુઓ છે વાતાવરણની અંદર મળે છે, એ આપણા વાતાવરણને નુકસાન પહોંચાડે છે. બરાબર? કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ, તમે ટેક્સ્ટબુકમાં ટીક કરજો વાતાવરણને નુકસાનકારક વાયુઓ કયા. તો જો અહીંયા લખ્યું છે ટીક કરો, કાર્બન મોનોક્સાઇડ છે, કાર્બન ડાયોક્સાઇડ છે. તો આ બધાના કારણે કોને નુકસાન થયું? તો કે વાતાવરણ નુકસાન થયું. જીવાવરણને પણ નુકસાન થાય છે. કઈ રીતે? આપણે વૃક્ષોને કાપી નાખીએ છીએ એટલે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે. કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે એટલે પૃથ્વીનું તાપમાન વધે, જેને આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ. ગ્લોબલ વોર્મિંગ થાય એટલે ધીમે ધીમે આપણી મનુષ્ય જાત પર પણ ધીમે ધીમે ખતરો ઊભો થવા લાગ્યો છે. બરાબર? એના કારણે ઘણા બધા પ્રાણીઓ, સૂક્ષ્મ જીવો, આપણે પોતે એના પર ખતરો ઊભો થાય. ભવિષ્યમાં તમે જોજો એક સમય એવો હશે કે સમગ્ર માનવ જીવન નષ્ટ થઈ ગયું છે જો આપણે આપણા આ ત્રણેય આવરણો, વાતાવરણને, મૃદાવરણને, જલાવરણની સમતુલા નહીં જાળવીએ તો. મતલબ કે પર્યાવરણમાં જે પ્રદૂષણ એટલી હદે વધી રહ્યું છે કે જે પ્રદૂષણ આમ નામ વધતું હોય તો ભવિષ્યમાં જીવાવરણ ઉપર મોટો ખતરો છે. તો અહીંયા આપણને ચાર એના ઉદાહરણ આપ્યા. મૃદાવરણ કઈ રીતે નુકસાન પહોંચે છે, જલાવરણમાં કઈ રીતે નુકસાન પહોંચે છે, વાતાવરણને કઈ નુકસાન, અંતે આ બધાના કારણે આપણને કઈ રીતે નુકસાન પહોંચે છે એની પણ વાત કરીએ આમાં. બરાબર? એટલે આ બધી જે આપણી સ્વાર્થ માટે જે બધી પ્રવૃત્તિ કરીએ છીએ એને આપણે મિત્રો અટકાવવી જોઈએ.
જો આપણે આપણું જીવાવરણ બચાવવું હોય તો અહીંયા આગળ આ જે બીજું ચેપ્ટર છે એ બીજું ચેપ્ટર આપણે પૂરું કરીએ છીએ. હવે મિત્રો હોમવર્કની અંદર તમારે આ જે સમજાવીને છે એ જ ટૂંકમાં તમારે હોમવર્કમાં લખવાની છે. આ નોટ કરી લેજો. હોમવર્ક ટૂંકનો કઈ ઓકે જીવાવરણની ટૂંકનો તમારે હોમવર્કમાં લખવાની છે. અને પછી જે આનો પેરેગ્રાફ ભણે ને કે ભાઈ વાતાવરણ, જલાવરણ, મૃદાવરણ અને જીવાવરણને કઈ કઈ રીતે આપણે નુકસાન પહોંચાડીએ છીએ એની થોડી ઘણી માહિતી લખવાની. આટલું તમારે હોમવર્કમાં કરવાનું છે. ઓકે, ક્લિયર? તો અહીંયા આગળ આપણું ચેપ્ટર નંબર 2 થઈ જાય છે પૂરું. હવે આવતા લેક્ચરમાં આપણે ત્રીજા ચેપ્ટર સાથે મળશું. ત્યાં સુધી આવજો. હોમવર્ક છે નોટ કરજો.